विद्यार्थी मित्रों, हरेश गहलोत यूट्यूब चैनल ने सब्सक्राइब करो और बाजू में आपेलू बेल आइकन दबाओ जेथी करीने अमारा वीडियो नी माहिती तमारा सुधी पहुंची सके। नमस्कार विद्यार्थी मित्रों, एनएमएमएस परीक्षा नी अंदर आप सबनु हार्दिक स्वागत छे। मित्रों, आगळना घणा बधा वीडियो नी अंदर आप रसप्रद प्रश्नों साथे जोडायेला रह्या, आ प्रश्नों साथे पण आप जोडायेला रहेशो। एनएमएमएस परीक्षा नी अंदर आना 20 प्रश्नों पूछाय छे, खूब ज अगत्यनो टॉपिक छे अने खूब ज सेला प्रश्नों छे। तो चालो आपणे एवा प्रश्नों नी चर्चा करीए। अंत सुधी आ वीडियो साथे जोडायेला रहेशो अने आ यूट्यूब चेनल ने सब्सक्राइब पण करशो जेथी स्पर्धात्मक परीक्षाना प्रश्नों अने रहस्यमय प्रश्नों आपने सुधी पहोंचाडी शकीए। तो सौ प्रथम जोईए प्रश्न नंबर एक, कि एक मिलियन एटले केटला। चार विकल्प आपेला छे, 1000 × 1000, 10000 × 100, 10 લાખ અને આપેલ બધા। તો વિદ્યાર્થી મિત્રો, 1000 × 1000 કરશો તો પણ 10 લાખ મળશે, 10000 × 100 કરશો તો પણ આપણને 10 લાખ મળશે, અને 10 લાખ આપેલ છે માટે આની અંદર આવશે આપેલ બધા, કારણ કે 1 મિલિયન બરાબર 10 લાખ થશે અને 10 લાખ બરાબર 1 મિલિયન આપણે કહી શકીએ છીએ। ત્યારબાદ અહીંયા જોઈશું આપણે કે રોમન અંક 28 ને કઈ રીતે દર્શાવી શકાય। વિદ્યાર્થી મિત્રો, જ્યારે રોમન અંકની અંદર જોયો હશે આપણે કેવી રીતે લખી શકાય, તો સૌપ્રથમ જોઈએ કે x x એટલે 20 થશે, 1 x એટલે 10, બીજો x એટલે 20 થશે, 10 + 10 એટલે 20, આની અંદર સરવાળો કરવાનો હોય, ત્યાર પછી 5 ઉમેરવાના હોય છે આની અંદર, તો v એટલે 5, 10 10 20 ને 5 25, 25 અને 3 લખવાના રહેશે 28, માટે આવું જે વિકલ્પ આપેલ છે બી એ આપણો જવાબ થશે, 10 ને 10 20 ને 5 25 ને 3 28। તો રોમન અંકને આ રીતે લખવાના હોય છે, એની અંદર સરવાળો કરવાનો હશે। ત્યારબાદ નીચે પૈકી ખોટો રોમન અંક કયો છે, તો આપ જોશો અહીંયા કે સી વિકલ્પ હશે, એ રોમન અંક શું હશે ખોટો આપણને જોવા મળે છે। ત્યારબાદ ચાર જોઈએ, 32 અને 53 ની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી। હવે 32 અને 53 ની વચ્ચે, તો 32 અને 53 ની બંનેની વચ્ચે લેવાની છે, બે રીતે પ્રશ્ન પૂછાઈ શકે। 32 થી 53 સુધી જો પૂછાય તો 32 અને 53 ની ગણતરી આપણે એની અંદર કરી નાખીશું, પણ આપણને એવો પ્રશ્ન પૂછ્યો હોય કે 32 અને 53 ની વચ્ચે, તો શું કરશું, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીએ, 53 - 32, 1 અને 2, 3 માંથી 2 જાય તો 1, અને 5 માંથી 3 જાય તો 2, તો આપણને કેટલી મળશે, 20 થશે। એક મિનિટ, 32 અને 53 ની વચ્ચે, તો 32 પછી 8 આવશે એટલે 40, ને 18, 19 અને 20 એટલે આપણો જવાબ આવશે 20 આવશે। ત્યારબાદ અહીંયા જોઈએ પ્રશ્ન 5 ની અંદર, પૂર્ણ સંખ્યાની શરૂઆત ખાલી જગ્યાથી થાય છે, તો કોઈ પણ પૂર્ણ સંખ્યા આપણે પ્રથમ વિડીયોની અંદર જોઈ ગયેલા એનએમએમએસ ની અંદર, કે કોઈ પણ પૂર્ણ સંખ્યાની શરૂઆત હંમેશા શૂન્યથી થાય છે, તો ક્યાંથી થશે, શૂન્યથી, તો વિકલ્પ એ આવશે, પૂર્ણ સંખ્યાની શરૂઆત શૂન્યથી થાય છે। ત્યારબાદ 7/0, તો શું આવશે, 7 ને 0 વડે ભાગવામાં આવે તો જવાબ શું, 1 0 આવશે, ના 1 આવશે, ના 7 આવશે, ના, તો આપેલ માંથી 1 પણ નહીં આવે। 7/0 એટલે આપેલ 1 માંથી 1 પણ નહીં આવે, નીચેનામાંથી કોનો જવાબ શૂન્ય નથી, તો આપ જોઈ શકશો કે 0 × 0 એટલે જવાબ શૂન્ય થશે, 0/2 તો એનો પણ જવાબ શૂન્ય થશે, આ વિકલ્પ પણ કન્ફ્યુઝન થશે કે 10 - 10, તો શું કરવાનું, 10 - 10/2 અને 10 માંથી 10 જાય એટલે 0/2 એટલે શૂન્ય થશે, તો નીચેનામાંથી કોનો જવાબ શૂન્ય નથી, તો 1 + 0 બરાબર જવાબ 1 આવશે, કારણ કે કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે સરવાળો કરવામાં આવે તો એ સંખ્યા પોતે જ એનો જવાબ થશે, 0 + 1 એટલે 1 થશે। ત્યારબાદ અહીં જોઈશું આપણે કે કેટલા સેન્ટીમીટર 1 કિલોમીટર બનાવે છે, તો એની અંદર આવશે જવાબ સેન્ટીમીટર, તો આપ જોઈ શક્યો કે 1000 મીટર બરાબર 1 કિલોમીટર થશે, કેટલા થશે, 1000 મીટર બરાબર 1 કિલોમીટર, અને 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય, માટે 1000 ને 100 વડે ગુણી નાખીએ તો 1, 10, 100, 1000, 10000 ને લાખ કેટલા આવશે, 1 લાખ, 1, 10, 100, 1000,
10,000 અને લાખ 1,00,000 સેન્ટીમીટર બરાબર 1 કિલોમીટર બનાવે છે વિદ્યાર્થી મિત્રો તમામ એકમો આપણે પાકા કરી નાખીશું કારણ કે એક પ્રશ્ન પરીક્ષાની અંદર હશે અને 2 થી 3 પ્રશ્નો રોમન અંકના પૂછી શકાય છે માટે આ આપણે ટોપિક ક્લિયર રાખીશું નીચે આપેલી સંખ્યાઓમાંથી વિભાજ્ય સંખ્યા શોધો વિભાજ્ય સંખ્યા એટલે એને ભાગી શકાય તો આપ જોઈ શકશો 5 ને 5 વડે ભાગી શકાય બીજી કોઈ પણ સંખ્યા વડે ભાગી શકાય નહીં 13 ને 13 વડે જ ભાગી શકાય 11 ને 11 વડે ભાગી શકાય પણ 9 એક એવી સંખ્યા છે કે એને 3 વડે પણ ભાગી શકાય માટે 1 એ વિભાજ્ય સંખ્યા હશે જો કોઈ પણ સંખ્યાને બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય તો એ વિભાજ્ય કહેવાશે અને કોઈ પણ સંખ્યાને પોતાની સંખ્યા વડે ભાગી શકાય તો અવિભાજ્ય કહેવાય ત્યારબાદ અહીં જોઈશું પ્રશ્ન 10 4/3 નો નીચેનામાંથી અવયવી શોધો હવે અવયવી શોધવાના હોય તો 4 × 2 કરો અને નીચે છેદમાં 3 છે તો ગુણ્યા 2 કરો 4 × 8 અને 3 × 2 6 માટે 8/6 એટલે વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે ત્યારબાદ નીચેનામાંથી અવિભાજ્ય સંખ્યા જણાવો જેને ભાગી ન શકાય 4 ને 2 વડે ભાગી શકાય વિદ્યાર્થી મિત્રો 6 ને 2 વડે પણ ભાગી શકાય અને 3 વડે પણ ભાગી શકાય જ્યારે 2 ને 2 વડે જ ભાગી શકાય અને 8 ને 4 વડે ભાગી શકાય અને 2 વડે પણ ભાગી શકાય માટે અવિભાજ્ય સંખ્યા કઈ તો જે સંખ્યાને પોતાના દ્વારા જ ભાગી શકાય એ અવિભાજ્ય સંખ્યા છે તો વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે ત્યારબાદ 18મો અવયવ ખાલી જગ્યા છે તો 18મો અવયવ કયો આવશે તો 18 આવશે 4 નહીં આવે 8 નહીં આવે અને 36 પણ નહીં આવે કારણ કે 18 ના અવયવ પાડશું તો આપણે જોઈ શકીએ કે 18 ના અવયવ તો 18 × 1 = 18 અને 9 × 2 = 18 થશે અને 6 × 3 = 18 થશે માટે આપ જોઈ શકશો કે 18 એ 18 નો અવયવ છે બાકીના અવયવમાં આવશે નહીં ત્યારબાદ અહીં જોઈએ અવિભાજ્ય સંખ્યા ખાલી જગ્યા છે તો 77 ને પણ આપણે ભાગી શકાય 7 વડે પણ ભાગી શકાશે ત્યારબાદ 37 ને ભાગી શકાશે નહીં 37 ને 37 વડે જ ભાગી શકાય માટે અવિભાજ્ય છે 57 ને 19 વડે પણ ભાગી શકાય 27 ને 3 વડે ભાગી શકાય અને 9 વડે પણ ભાગી શકાશે માટે 37 એક એવી સંખ્યા છે અને 37 વડે ભાગી શકાય માટે બી વિકલ્પ આપણો સાચો જવાબ આવશે અવિભાજ્ય સંખ્યા ફરીથી એક વખત કહી દઉં કે જે સંખ્યાને પોતાના દ્વારા જ ભાગી શકાય એ સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે અને કોઈ પણ સંખ્યાને બીજી અન્ય સંખ્યાઓ વડે ભાગી શકાય તો એ સંખ્યાઓ વિભાજ્ય સંખ્યાઓ છે ત્યારબાદ મોસ્ટ ટાઈમ પ્રશ્ન 14 ને 3 એકી અવિભાજ્ય સંખ્યાના સરવાળામાં લખી શકાય કઈ સંખ્યા એવી છે કે 3 એકી સંખ્યાઓ મળે અને અવિભાજ્ય સંખ્યાઓ મળે એના સરવાળા સ્વરૂપે દર્શાવી શક્યા તો એ 21 આવશે કેમ કે 21 ને આપણે જોઈએ કે 7 + 7 + 7 ચલો 3 નો સરવાળો થઈ ગયો 21 અને 3 એ 3 અવિભાજ્ય અને 3 એ 3 સંખ્યાઓ એકી છે ને 3 એકી અવિભાજ્ય છે ચલો 3 એકી અવિભાજ્ય સંખ્યાના સરવાળામાં લખી શકાય લખી દીધી સરવાળો ત્યારબાદ 30 હશે તો એને 10 + 10 + 10 સ્વરૂપે લખી શકાય પણ એ 3 ને ભાગી શકાય છે વિભાજ્ય છે માટે આપણે અવિભાજ્ય સંખ્યા લેવાની છે ત્યારબાદ 24 ને પણ ભાગી શકાશે 3 ભાગ પાડશું તો 8 × 24 8 + 8 + 8 અને 18 ને પણ ભાગી શકાય 6 + 6 કરીશું તો 6 ને પણ બધાને ભાગી શકાશે માટે 7 + 7 + એવી સંખ્યાઓ છે કે એને ભાગી શકાતી નથી અવિભાજ્ય સંખ્યાઓ છે ચતુષ્કોણને કુલ કેટલા અંગો હોય છે ખૂબ જ સરસ પ્રશ્ન અને સેલો આવી રીતે અન્ય પ્રશ્નો પણ પૂછાતા હોય ચતુષ્કોણ ચોરસ લંબચોરસ ત્રિકોણના અંગો પૂછાય સમબાજુ ચોરસના અંગો પૂછાય વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો સામી અંદર અંગો કેટલા છે 1 2 3 4 બાજુ હશે 4 બાજુ 1 2 3 4 ખૂણા હશે અને 2 વિકિરણ હશે એટલે કુલ અંગો થશે 10 માટે વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે ત્યારબાદ નીચે જોઈએ પ્રશ્ન 16 નીચે આપેલ વિધાનમાંથી કયું વિધાન ખોટું છે દરેક વ્યાસ એ વર્તુળની જીવા છે ચલો વર્તુળ દોરીએ અને એની અંદરથી પસાર થતો વ્યાસ દોરીએ દરેક વ્યાસ એ વર્તુળની જીવા છે સાચી વાત છે કારણ કે સૌથી મોટામાં મોટી જીવા કોણ છે તો વ્યાસ છે વ્યાસને જીવા પણ કહી શકાય પણ જીવાને વ્યાસ ક્યારેય નહીં કહી શકાય બીજો પ્રશ્ન જોઈએ વર્તુળના બે વ્યાસ હંમેશા છેદે છે તો ચલો વર્તુળના બે વ્યાસ દોરવામાં આવે તો એ હંમેશા છેદે છે સાચી વાત છે છેદે છે બંને વ્યાસ ત્રીજું દરેક જીવા એ વર્તુળનો વ્યાસ છે દરેક જીવા એ વર્તુળનો વ્યાસ ના તો આપ જોઈ શકશો આ જીવા છે આ જીવા એ વર્તુળનો વ્યાસ નથી માટે આ વિધાન હશે સી એ ખોટું હશે
કયું વિધાન ખોટું છે તો સી સી એ ખોટું છે વર્તુળનું કેન્દ્ર હંમેશા વર્તુળના અંદરના ભાગમાં હોય છે યસ વર્તુળનું કેન્દ્ર હંમેશા અંદરના ભાગમાં જોવા મળે છે ત્યારબાદ 17 ની અંદર જોઈએ ત્રિકોણની કુલ ખાલી જગ્યા અંગો હોય છે તો અહીંયા આપણે જોઈએ ત્રિકોણની કુલ ખાલી જગ્યા 17 નો પ્રશ્ન આ ત્રિકોણ છે તો ત્રિકોણની અંદર કેટલી બાજુ હોય છે ત્રણ બાજુ છે અને ત્યારબાદ ત્રણ ખૂણા માટે કુલ ત્રિકોણને કુલ અંગો કેટલા હશે 6 તો ત્રિકોણને કુલ 6 અંગો હોય છે તો વિકલ્પ ડી એ આપણો સાચો જવાબ થશે તો વિદ્યાર્થી મિત્રો આવા જ અન્ય વિડીયો સાથે આપ મારી સાથે જોડાયેલા રહેશો ખૂબ ખૂબ આભાર નમસ્કાર